ખેડ બ્રહ્મા તાલુકાના મંજીપુરા સહિત 5 ગામના નાગરિકોએ પાણી ન મળતા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. દેશની આઝાદીને દાયકામાં વીત્યા બાદ પણ અહીંયા પાણી માટે વલખા મારવા પડે છે. અત્યારે હાલ લોકસભા ચૂંટણીની વ્યસ્તતા વચ્ચે ખેડ બ્રહ્મા તાલુકાના મંજીપુરા સહિત 5 ગામના નાગરિકો પાણી મુદ્દે એકઠા થઈને લોકસભા ચૂંટણીના દિવસે મતદાન નહીં કરવાનો નિર્ણય લેતા ભાજપ કોંગ્રેસના કાર્યકરોના પગ નીચે રેલો આવી જતા રાજકીય નેતાઓ મંજીપુરા દોડી આવ્યા હતા. જ્યારે પાણી નહીં મળે તો ખેડ બ્રહ્માના ધારાસભ્ય જસવીનભાઈ કોટવાલ ગામ લોકોની સાથે ડેમ તોડવા તૈયાર થયા છે. ખેડ બ્રહ્મા તાલુકા માટે પાણીના સ્ત્રોત માટે ખેડવા ડેમ પર આધાર રાખવો પડે છે. જ્યારે ખેડવા ડેમમાંથી મટોડા અને આગ્યા ગામને પાણી આપવા માટે તાલુકાના મંજીપુરા, ડોડીવાડા, ચિત્રોડી, બહેડિયા, પાણાઈ ગામના ખેતરો તેમજ રસ્તા પરથી કેનાલ બનાવવાનું કામ પૂરજોશમાં ચાલુ છે. મંજીપુરા ગામના લોકો આક્ષેપ મુજબ ખેડવા ડેમનું પાણી ફક્ત મટોડા ગામને જ મળવાનું હોય, વચ્ચેના 8-9 ગામના 15 જેટલા તળાવોના પાણીના મળવાનું હોય, આદિવાસી આગેવાનો દ્વારા મંજીપુરા ગામે એકઠા થઈ પાણી નહીં મળે તો ચૂંટણી બહિષ્કાર કરીશું તેમજ ડેમ તોડવાની ચીમકી ઉચ્ચારી હતી. ડેમમાંથી જે કેનાળ નીકળે છે એ કેનાળમાંથી પાણી મળતું, ટીમ્પુ પણ પાણી મળતું નથી. એમના સામે અન્યાય થયો છે એટલે એ લોકો બધા આદિવાસી સમાજના આગેવાનો, વડીલોએ, બહેનોએ, બધા બાળકોએ બધા ભેગા થઈને ચૂંટણીનો બહિષ્કારનું એલાન આપ્યું હતું અને કેનાળ તોડી નાખીશું એનું પણ એલાન આપીશ. એમને હું સમજાવવા માટે આવ્યો છું અને કીધું છે કે તમને આ કેનાલ પણ નહીં તોડવી પડે અને ડેમ પણ તોડવો નહીં પડે અને ચૂંટણી પતી ગયા પછી તમે ચૂંટણીનું મતદાન કરજો અને તમને આનો પૂરેપૂરો ન્યાય મળશે એવું હું ખાતરી આપવા માટે આવ્યો છું. અને એમને મેં કીધું છે કે જો ખેડવા ડેમનુંથી જે કેનાલ પસાર થાય છે એમાંથી તમને પાણી નહીં મળે તો તમે ખેડવા ડેમ તોડવા માટે તૈયાર હશો તો હું તમારી સાથે રહીશ અને કેનાલ તોડી નાખવા માટેનો તૈયારી હશે તો હું તમારી સાથે રહીશ, પણ તમને પાણી પીવાનું પાણીનું અપાવીને જંપીશ એવી એમણે સૌને મેં આજે ખાતરી આપી છે. જ્યારે ચૂંટણી બહિષ્કારની ચીમકી મળતા ખેડ બ્રહ્માના ધારાસભ્ય અશ્વિન કોટવાલ તાલુકા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તેમજ તાલુકા ઉપપ્રમુખ રોહિત પટેલ સાથે મંજીપુરા ગામમાં દોડી આવ્યા હતા અને મંજીપુરા સહિત 5 ગામના નાગરિકોને સાથે મળીને સમસ્યાનું નિરાકરણ લાવવા આશ્વાસન આપ્યું હતું અને હાલ ચૂંટણી માથે હોવાથી ચૂંટણી પતી ગયા પછી મંજીપુરા સહિતના ગામોને જો પાણી નહીં મળે તો ગામ લોકોની સાથે રહી ખેડવા ડેમ તોડવા માટે હું ગામ લોકોની સાથે રહીશ તેમ જણાવ્યું હતું. જ્યારે બીજી બાજુ ખેડ બ્રહ્મા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશ પટેલ જણાવ્યું હતું કે મંજીપુરા સહિતના ગામોને ખેડવા ડેમમાંથી પાણી પહોંચાડવા માટે હાલ પૂરજોશમાં કામ ચાલુ જ છે અને આદિવાસી સમાજના આગેવાનો સાથે મળીને આ બાબતની તમામ વાત થઈ છે તેમ જણાવ્યું હતું. આ મંજીપુરા સહિતના ગામોને પાણી મુદ્દે હાલ રાજકારણ ખેલાતા રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે. શું ચૂંટણી પતી ગયા પછી શું મંજીપુરા સહિતના અન્ય ગામોને પાણી મળશે? અહીંના લોકોને પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. સરકાર આવે છે, જાય છે, પણ દેશ આઝાદ થયાના દાયકા પછી પણ અહીંયા પાણી મળતું નથી. એક વિચારની વસ્તુ છે, વાત તો રોજ થતી રહે છે પણ વનવાસી બંધુઓને પાણી મળતું નથી. તેના માટે કંઈ ઘડતું કરવામાં આવે તેવી પ્રજાની માંગ ઉઠવા પામી છે. રમેશ વૈષ્ણવ, ZS TV, ખેડ બ્રહ્મા. વિસ્તારમાં છે પણ એમને પાણી માટે અમારે ખાસ કહેવું નથી. એમને જે રજૂઆત કરી હશે એ કરી હશે એમને એમની જગ્યાએ, પરંતુ પાણી માટે પરફેક્ટ છેલ્લા 15 વર્ષથી છે. એમને જો એવું પરફેક્ટ કામ કર્યું હોય તો આ લોકોની બૂમ ના હોત. એટલે અમારી સરકારને, અમારા પૂર્વ ધારાસભ્ય માન્ય રમીલાબેન બારા સતત આ વિસ્તારની મુલાકાત લઈ આદિવાસીઓની હર હંમેશા ચિંતા કરે છે અને આજ પણ એક એક ગામડા ખૂંદી અને આદિવાસીઓની શું તકલીફ છે એ તકલીફો જઈ સરકારમાં રજૂઆત કરી અને નાના મોટા તમામ પ્રશ્નો, રસ્તા હોય, પુલ હોય કે દરેક વસ્તુ હોય, તો દરેક વસ્તુનું કામ આ વિસ્તારમાં થઈ રહ્યું છે પૂરઝડપી.